દાળ ગરમ થઈ જાય ને પછી આપણે નાખવાનું. ધીરે ચકરવાનું કે ફૂલ કરી દે? થોડું નહીં કરવાનું, ગરમ થઈ જ ગયું. ધોવાડા નીકળે ને એવું લાગે ને ત્યાર રેતમાં નાખવાનું. અજમાન સુગંધી. સુગંધી આવે. બીજાનું કરતો બધે તેલ થયું ના હોય નાખીને તરત મને આપી દે. પછી કહું કે લાલ થયો હવે આ લસણ લસણ નીકાળીએ પણ લાલ થઈ ગયો. હલાવવાનું નહીં ના એને તે લાલ થતી થતી થઈ જાય. પછી ગાળી દેવાનું. આ પોટલી હોય ને માથા ઘસી દેવાય. કપડામાં તમે કપડામાં દાળો ને પાણી વાળો પોતો કરી નીકળી નાખવાનું. પછી તેલ રાખવાનું. પછી જે હોય ને એ પોટલી બધે ખસી નાખવાનું. અને બાંધી એટલે કામ આવે. શરદી માટે આનાથી માલિશ કરે તો શું ફાયદા થાય? શરદી મટી જાય. શરદી થાય નહીં. હોય તો વધારે ના થાય. થઈ ગયેલા એકદમ લાલ થઈ ઠરી જાય પછી ડાળી દેવાનું. ઠંડુ થઈ જાય પછી કાચની બોટલમાં. બોટલો ફાટી જાય. હા, ઠંડુ થાય પછી બોટલમાં ભરવાનું. થઈ જાય ને એકદમ હા, અજમો એકદમ કાળો થઈ ગયો. લાલ એકદમ થઈ ગયો. પછી લાલ થશે. તેલ ગરમ હોય ને ત્યાં સુધી થશે. કડિયાન બધું હાવ કાળક લાકડા જેવી થઈ જાય. પછી દાળી ને